आज ओख में आया हूँ एने जोई अरे अरे रे आज ओख में आया हूँ एने जोई घना दिवसे मળી आज तोय ना बोली मारी जीव थी वाली डिंगली केम रिहोनी दलडे टाटक थई तीन जोई आज बोलाए मारी गोडी केम ना बोली मारी मोने ती लाडवाई केम रिहोनी आज नजरो फेरवी हेड्या मने जोई एक वार पण ना जोयु पासु वળી मारी जीव थी वाली डिंगली केम रिहोनी अरे मारी जीव थी वाली डिंगली केम रिहोनी अरे बार दाड़ा शू गोडी में मोन गति रही आया पेला जेवा नती रहा तमे बहु बदलाया अरे कोई दी मड़वा मोडू थाय तो तमे घरे आवी जता आज बोलाया ना बोलता कोनी वादे आवा चढ़्या तू आवी माने कहती आज मन में कई बात नु बैठा सोचे भरी हो आज फोन ना उपाड़े बार दाड़ा थी कई बात ना मजाती मने तारी मारी जीव थी वाली डिंगली केम रिहोनी केम रिहोनी वाशु मारी वाली अमे गुना तमारा कर्या तमे बात करो मोदी ने कने कोन तमारा भर्या अरे हो हैया नायत गोडी अमे खोड़े तमारा दर्या गणु राख्यू तो ना राख्यू तमे पग पासा कर्या
બંગડી પહેરી લીધી છે પારકાની, પછી ક્યાંથી રાખે ઓળખોણ અમારી, મારી જીવથી વાલી ડીંગલી થઈ બીજાની. અરે મારી મોની તે લાડવાઈ થઈ બીજાની. દિલીપ, હું જાણું છું કે તું મને ખૂબ જ પ્રેમ કરે છે અને હું પણ તને એટલો જ પ્રેમ કરતી હતી અને કરતી રહીશ. આ વાતને કરમની કઠિનાઈ સમજવી કે નસીબનો ખેલ એ જ નથી સમજાતું. દિલીપ, તારા ને મારા સંબંધની જાણ મારા બાપુજીને થઈ ગઈ હતી. એમને મને એક જ સવાલ કર્યો કે બેટા, આપણે રહ્યા ઊંચા ખાનદાની વ્યક્તિ અને દિલીપ એક સામાન્ય વ્યક્તિ જે રબોડી વેચી ખાય છે. બેટા, આ સંબંધ મને બિલકુલ મંજૂર નથી. તો હું કહું ત્યાં લગ્ન કરી લે અને દિલીપને ભૂલી જા. દિલીપ, હું આને મારી મજબૂરી સમજુ કે બાપુજીનું દબાણ કે પછી ઇજ્જત આબરૂ, મને કંઈ જ ના સમજાયું અને મેં લગ્ન કરી લીધા. દિલીપ, તું પણ બીજે લગ્ન કરી લેજે અને તારી જિંદગીમાં ખુશ રહેજે. હું ભગવાનને પ્રાર્થના કરીશ કે આવતા જન્મમાં આપણે સાથે જીવી શકીએ અને સાથે રહી શકીએ. આવજે. ઓ મારી મોની તે લાડવાઈ ના ભૂલાતી,